બંગાળની ખાડીમાં ચક્રવાતની અસર રહેશે। આજથી દક્ષિણ પશ્ચિમી તટો પર ભારે વરસાદ રહી શકે છે। પવનની ગતિ 100 કિલોમીટર પર રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। ગુજરાતમાં ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ થઈ શકે છે। પંચમહાલ, દાહોદ, ગોધરા, વડોદરા, આણંદમાં છૂટોછવાયો વરસાદ રહી શકે છે, જ્યારે કચ્છ, સુરત, આહવા, વલસાડ, ડાંગ, ગીર સોમનાથમાં પણ છૂટોછવાયો વરસાદ રહેશે। પવન અને ગાજવીજ સાથે 22 જૂનથી વરસાદ રહેશે। રોહિણી નક્ષત્રનો વરસાદ ખાસ કરીને આહડના વલસાડના ભાગોમાં, દક્ષિણ ગુજરાતના ભાગોમાં, ભરૂચના ભાગોમાં, સાપુતારાના ભાગોમાં ત્યાં થવાની શક્યતા વધારે છે। દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં જેમ કે ગીર, ભાવનગર, કચ્છ, અમરેલીના ભાગોમાં આ ભાગોમાં શક્યતા વધારે છે, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગમાં વાદળવાયુ કે ક્યાંક છાંટા કે વરસાદ થવાની શક્યતા રહેશે। પંચમહાલના ભાગોમાં પણ ક્યાંક ગાજવીજ સાથે કે આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે। અરવલ્લી, ઈડરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે। બનાસકાંઠાના ભાગોમાં થવાની શક્યતા રહેશે। અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં પણ વાદળવાયુ અને ક્યાંક છાંટા સુધી કે વરસાદ જેવો રોહિણી નક્ષત્રમાં થવાની શક્યતા રહેશે। તો વડોદરા